मंगलाचरण। ओम ज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः कीर्तनः यन्तः स्तो ह्यभद्राणि विधुनोति सुहृत्सिताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। तो नित्य श्रीमद् भागवतનું સેવન કરવાથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે, જેના કારણે બધું જ અશુભ કલ્યાણ અભદ્ર દૂર થાય છે. વેરી નાઇસ. લેટ અસ ઓલ ટુગેધર try to do that.
Let us see. Jai. Jai Radha Madhav Kunj Bihari Jai Gopi Jana Vallabha Girivar Dhari Jai Radha Madhav Kunj Bihari. So where were we? 21 શ્લોકની ચર્ચા બાકી હતી થોડી. 21 થોડી ચર્ચા કરી લઈએ. Then we'll go to 22. Okay. 21મો શ્લોક જે છે એમાં ભીષ્મ પિતામહ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ વિશે યુધિષ્ઠિર મહારાજ અને પાંડવોને વધારે આગળ પોતાની રિયલાઇઝેશન્સ છે એ બધા શેર કરે છે. આની આગળના શ્લોકમાં 20મા શ્લોકમાં એમને કીધું હતું કે તમે જેમને મામાનો દીકરો સમજો છો, તમે જેને સારથી બનાવ્યો છે, સચિવ બનાવ્યો છે, દૂત બનાવ્યો છે, તે સામાન્ય વ્યક્તિ નથી. અને હવે અહીંયા આગળ એમને કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા શ્રી કૃષ્ણ ભગવાન હોવાના કારણે પ્રત્યેકના હૃદયમાં વિદ્યમાન છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી. દરેકના હૃદયમાં છે અને સમ છે, એટલે કે બધા પર સમાન રૂપે દયા કરે છે અને ભેદાભેદ મિથ્યા અહંકારથી મુક્ત છે અને જે કંઈ પણ કરે છે ભૌતિક ઉન્માદથી પણ મુક્ત હોય છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે ગમે તેવું નાનું કામ કરે ભગવાન, તો ભગવાન નાના થતા નથી, ગમે તેવું કામ કરે, રાઈટ. સારથી બને, દૂત બને, સચિવ બને, પણ ભગવાન ભગવાન છે. એ એમની કોઈ પણ લીલા કરતા હોય. પોતાની મા સામે ડરી જાય, એમના ગોપબાળ મિત્રો એમને ધમકાવે કે તને ટુકડીમાંથી ટીમમાંથી બહાર કરી દેશું, તો ડરી જાય અને એમને ખભે ઉપાડીને લઈ જાય ઘર સુધી. સો એ બધું જ ઇવન જ્યારે કંસનો વધ થઈ જાય છે ત્યારે એમના નાનાને એમને પ્રાર્થના કરીને કહે છે કે મહારાજ અમારા માટે શું આજ્ઞા છે, તમે કહો એમ કરીએ, રાઈટ. એટલે he is showing his obedience. અને જ્યારે એ પોતાની લીલામાં હોય છે તો લીલાને અનુરૂપ જે કંઈ પણ કરવું પડે બધું જ વર્તન એ કરતા હોય છે નમ્રતાપૂર્વક. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ લર્ન ફ્રોમ હિમ. અને ઇવન ચૈતન્ય મહાપ્રભુ પણ શિક્ષાષ્ટકમમાં કહે છે ને કે તુણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદાહરી. એટલે ધીસ વી હેવ ટુ લર્ન ફ્રોમ કૃષ્ણ. અને પ્રભુપાદ કહે છે કે ભગવાન જેવી પોતાના કાર્યમાં વિનમ્રતા બતાવે છે, એવી વિનમ્રતા આપણે જ્યારે જપ કરતા હોઈએ ત્યારે આપણે એ વિનમ્રતા રાખવી જોઈએ કે હું તો એકદમ પતિત છું, પણ ભગવાન તમારું નામ જે છે એ ખૂબ પ્રભાવશાળી છે અને તમારા નામનો હું આશ્રય લેવાનો પ્રયત્ન કરું છું, રાઈટ. તો ભગવાન આપણને શીખવાડે છે કે વિનમ્રતા કેટલી મહત્વની છે. અને ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું છે દેટ ઇઝ વન ઓફ ધ ક્વોલિટી ટુ ગેઇન નોલેજ. આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટેની આ એક ચાવી છે કે વિનમ્રતા હોવી જોઈએ. અને એઝ વી સી ઇન ISKCON, પ્રભુપાદ હેઝ એસ્ટાબ્લિશ કે જ્યારે પણ ઇનિશિએશન આપે તો એના નામની પાછળ દાસ લાગે છે, રાઈટ, અથવા દાસી લાગે છે માતાજી માટે. વાય? બિકોઝ દે શુડ રિમેમ્બર ઓલવેઝ કે દાસ છું. ગોપી ભરતું પદ કમલિયોર દાસ દાસાનું દાસ. ચૈતન્ય મહાપ્રભુ પોતે આ જેને કહેવાય કે ટેમ્પરામેન્ટમાં રહેવા માંગે છે. તો અને બીજું, ભગવાનને પોતાને વશીભૂત થવું બહુ ગમે છે. ભગવાનને પોતાને કંટ્રોલ થવું બહુ ગમે છે. એટલે કૃષ્ણ વોન્ટ્સ અસ ટુ ગેટ કંટ્રોલ ઓવર હિમ. ઇટ્સ ઓનલી અસ who are not eager to do that. નહીં તો ભગવાન જે છે એ વશીભૂત થવા માટે તૈયાર છે. અને ભગવાન પોતાનું પ્રાણ તોડવા માટે પણ તૈયાર છે. પોતાનું નામ બગડે તો પણ એમને ચિંતા નથી. સો ઓલ ધ વે એમ કહી શકાય કે એમને માત્ર ને માત્ર ભક્તની સુખાકારીની જ ચિંતા છે.
એટલે લોકો એમને સમજી નથી શકતા, સ્વાભાવિક છે. એમના જે કાર્યો જે છે એ એવા છે કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. એટલા વિનમ્ર છે. અને સામે તમે જુઓ તો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે, કે મોટા મોટા દાનવોને માર્યા છે. એક જ રાત્રિમાં આખી દ્વારિકા નગરીનું નિર્માણ કર્યું છે. 16,108 મહેલ બનાવ્યા છે વિશ્વકર્માને કહીને, રાઈટ. અને આપણે બીજા ઘણા બધા દાખલાઓ જોઈએ છે. તો આ બધું કેના લીધે થાય છે કે ભગવાન જે છે એ ફોર અ ટાઈમ બિંગ પોતાનું ઐશ્વર્ય પ્રગટ કરે છે, અને પછી ફરી પાછા એ પોતાના જેને કહેવાય મૂળભૂત ભાવમાં આવી જાય છે. એમનો ભાવ છે હંમેશા ટુ સર્વ ધ ડિવોટી. તો આવા મહાન ઐશ્વર્યશાળી જે છે એ હંમેશા પોતાના ઐશ્વર્યને જેને કહેવાય ઢાંકવાનો પ્રયત્ન કરે છે. ઓલવેઝ ટ્રાઇઝ ટુ ડુ ધેટ. એકચ્યુઅલી ચૈતન્ય ચરિતામૃતમાં બહુ સરસ આવે છે કે જ્યારે ચૈતન્ય મહાપ્રભુને હરિદાસ ઠાકુરનો વાર્તાલાપ ચાલતો હોય છે, ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે ભાઈ કળિયુગના જીવોનો ઉદ્ધાર કેવી રીતે થશે? તો હરિદાસ ઠાકુર કહે છે કે ભાઈ તમે આજે મોટા અવાજે હરિનામ સંકીર્તન શરૂ કરાવ્યું છે, તો ચોક્કસ એનાથી જે લોકોની પાસે સુકૃતિ નથી એમને પણ સુકૃતિ મળશે. અને ઇવન સ્થાવર જંગમ બધા જ પ્રકારના જીવો જે છે, દાખલા તરીકે વૃક્ષો છે અથવા તો જંતુઓ છે, બધાનો ઉદ્ધાર થશે. કારણ કે એમને ખબર નથી, પણ મોટેથી હરિનામ કીર્તન ચાલતું હોય, તમારા ઘરમાં હરિનામના જપ ચાલતા હોય અથવા હરિનામ સંકીર્તન ચાલતું હોય, તો આખું ત્યાં આગળ જે કોઈ પણ જીવ હોય છે દરેક જીવનો ઉદ્ધાર થઈ જાય છે, રાઈટ. એટલે કે તમારા આવવાથી આ સંકીર્તન મુવમેન્ટનું ઉદ્ઘાટન થવાથી હવે બધા જીવોનો ઉદ્ધાર થઈ જશે. અને તમે પોતે વારે વારે આવો છો, અગેન એન્ડ અગેન યુ કમ, અને આ રીતે તમે ઉદ્ધાર કરો છો. એટલે ભગવાન પોતે પછી એ વખતે જેને કહેવાય ને કે એવું વિચારે છે કે આને મારી માયાની કેવી રીતે ખબર પડી ગઈ હરિદાસ ઠાકોરને, રાઈટ. હાઉ ડઝ હી નો? બહુ અને પછી ભગવાન એમના વખાણ પણ કરે છે સેપરેટલી બીજા દિવસે. પણ ઇમ્પોર્ટન્ટ છે કે એમને પણ આશ્ચર્ય થાય છે કે ભાઈ હું લીલા કરું છું તો કેમ ખબર પડી ગઈ એમને, કે તુમી સાક્ષાત શ્રી કૃષ્ણ. એમને કહે છે, અને કે તમે એટલા માટે જ આવ્યા છો, આના માટે. ઇવન રૂપ ગોસ્વામી વાળા કેસમાં પણ એવું થાય છે કે ચૈતન્ય મહાપ્રભુ છે એ જગન્નાથપુરીની યાત્રા હોય, રથયાત્રા, તો એમાં પોતે બહુ સરસ જેને કહેવાય કે આર્ડ થઈને ભજન ગાય અને ભગવાનને પોકારે, ભક્તના સ્વાગમાં છે ને. અને પછી રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ પોતે એ જે છે એને એક પેપર પર લખીને એ પોતાના જે ત્યાં આગળ એમને ઝૂંપડી રહેવા આપી હોય છે એની ઉપર ખોસી દે છે. અને પછી પોતે દિનચર્યા માટે બહાર ગયા હોય છે, અને ચૈતન્ય મહાપ્રભુ આવીને પછી આમ જોવે છે કે આ અહીંયા આગળ શું કાગળ ખોસેલું છે. પછી ખોલીને વાંચે છે, પછી કે ઓહો, પછી કે આને મારા ભાવની કેવી રીતે ખબર પડી ગઈ? ત્યારે એમની સાથે એમના જે પાર્ષદ હોય છે એ કહે છે કે તમે જ હૃદયમાં આવીને પ્રકાશ પાત્રો છો, નહીં તો ઓળખી ના શકે ને, નહીં તો અધરવાઇઝ ઇટ ઇઝ વેરી વેરી મચ ડિફિકલ્ટ ટુ નો. હવે ભગવાન પોતે ભગવાનના ભક્તિ કરતા હોય તો એમને કેવી રીતે ઓળખવા? પોતે જ શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હોય તો ઇટ્સ ઓનલી બાય ધ મર્સી ઓફ કૃષ્ણ કે વી રિયલાઇઝ કે ઓહો, કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ફરીથી ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા છે. ઇટ્સ ઓનલી હિઝ મર્સી, અધરવાઇઝ વી ડુ નોટ નો. પ્રભુપાદ કહે છે કે દરેક વસ્તુ અથવા વ્યક્તિ એમની શક્તિની અભિવ્યક્તિ છે, રાઈટ. કંઈ પણ આપણી આ ભૌતિક દ્રષ્ટિથી દેખાય છે અથવા તો આપણને અનુભવ થાય છે, બધું જ એમની શક્તિની અભિવ્યક્તિ છે. એટલા માટે એવું શકાય કે દરેક જગ્યાએ ઉપસ્થિત છે. અને પ્રભુપાદ બીજો એક સરસ દાખલો આપે છે આપણને સમજવા, કે સૂર્ય જે છે એ એના કિરણો જે છે એનાથી આપણે સૂર્યને જાણી શકીએ છીએ, રાઈટ. અને એવી જ રીતે ભગવાન જે છે એમની શક્તિઓ દ્વારા અહીંયા ફેલાયેલા છે, એટલે આપણે એમને જાણી શકીએ છીએ. જે લોકોના વિશ્વાસ નથી એ લોકો એવું કે આ ગ્રહો જે છે એકબીજાના આકર્ષણ પ્રત્યાકર્ષણથી ટકેલા છે અને કેમ અથડાતા નથી. પણ પ્રભુપાદ બહુ સરસ રીતે સમજાવે છે કે ભાઈ એ જે કંઈ પણ ફોર્સ છે એ ફોર્સ જે છે એ ભગવાનની શક્તિની અભિવ્યક્તિ છે, અધરવાઇઝ ઇટ કેન નોટ સ્ટે ધેર, રાઈટ. તો પ્રભુપાદ આગળ કહે છે આપણને કે બધા જ જીવોના સારથી છે અને મંત્રી અથવા ઉપદેશક છે. આપણા જીવનમાં પણ આપણે ભગવાનને અનુભવ કરી શકીએ જો આપણે આપણો
પ્રભુપાદના શબ્દો વાંચીને એની ઉપર ચર્ચા કરીને એની ઉપર વિચાર કરીને આપણો વિશ્વાસ કેળવીએ તો શ્રી કૃષ્ણજી પણ આપણા જીવનરૂપી રથની લગામ પોતાના હાથમાં લઈ લે અને આપણને એક જેને કહેવાય ને કે હૃદયમાંથી આપણને ગાઈડન્સ આપે, આપણા ઉપદેશક બને, મંત્રી બને. જેવી રીતે અર્જુનને કરે છે તો ભગવાન તો સમદર્શી છે, એટલે એવું નથી કે માત્ર અર્જુન એમનો વહાલો મિત્ર છે, આપણે પણ એટલા જ એમના વહાલા છીએ. અને આપણે જે રીતે જેમ જેમ પ્રભુપાદના ભાવાર્થ વધારે ને વધારે વાંચીને એના ઉપર આપણે ચિંતન મનન ચર્ચા કરીશું તેમ તેમ આપણને પણ આપણા જીવનમાં ભગવાનની એક સારથી તરીકેની ઉપસ્થિતિ અથવા એક ગાઈડ અથવા જેને કહેવાય ને કે મંત્રી કે ઉપદેશક તરીકેની ઉપસ્થિતિ અનુભવ થશે. અને ભગવાન આ બધું કરવા છતાં પણ ભગવાન ભગવાન છે, રાઈટ. સડ ઐશ્વર્ય સાથે પોતાના ધામમાં એ હંમેશા લીલા કરતા રહે છે અને એમના માટે કઈ ઊંચું કે નીચું કામ નથી. જેવી રીતે એક બહુ સરસ પ્રભુ દાખલો આપે કે એક માં હોય તો એને પોતાનો નાનું બાળક હોય તો એને પોષણ આપવા માટે દૂધ પીવડાવે અને જો એ બાળક મળો ત્યાગ કરે તો એને સાફ બી કરે ને. માના માટે એવું હોય છે કે ના હું ખાલી દૂધ જ પીવડાવીશ, હું બાળકનું મળ સાફ નહીં કરું. માને બાળકના તંદુરસ્તી માટે વિકાસ માટે જે કંઈ પણ જરૂર છે એ માં બધું જ કરશે, રાઈટ. એવી જ રીતે ભગવાન પણ છે એ પોતાના ભક્તના જેને કહેવાય કે ભક્તની સેવા કે ભક્તને સપોર્ટ કરવા માટે દૂત, સારથી, મંત્રી કાંઈ પણ બનવા માટે તૈયાર છે. અને ધીસ ઇઝ વોટ કૃષ્ણ ઇઝ. બહુ સરસ એમનો આ ગુણ છે અને એમને બિલકુલ મિથ્યા અહંકાર નથી. આપણે બધા જે છીએ કાંઈ ને કાંઈ મિથ્યા અહંકારમાં હોઈએ છીએ, પણ એમને અહંકાર નથી, એટલા માટે પોતાના શુદ્ધ ભક્તના સારથી બની શકે છે. બીજા કોઈ એ બની શકે નહીં. એટલે પ્રભુપાદ કહે છે કે શુદ્ધ ભક્તની આ મહિમા છે કે પોતાના પ્રિય ભગવાનથી એ સેવા કરાવી લે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નોટ ઓલ કેન ડુ, પણ પ્યોર ડિવોટી જે હોય છે શુદ્ધ ભક્ત એ પોતાના ભગવાન પાસે પણ સેવા કરાવી લે છે. સો આપણે જો શુદ્ધ ભક્તનો સપોર્ટ એમના આદેશ પ્રમાણે જો આપણે જીવીએ તો ડેફિનેટલી આપણને શ્રી કૃષ્ણજી પ્રાપ્ત થાય. કારણ કે જ્યારે શ્રીલા પ્રભુપાદ કહે છે કે તમે એટલું તપ કે તમે એટલું જપ કે તમે એટલું ધ્યાન નહીં કરી શકો, રાઈટ. ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર યુ કળિયુગમાં. જેવી રીતે હરિદાસ ઠાકુર રોજના 3,33,333 જપ કરતા હતા, એવું આપણા માટે તો શક્ય નથી. માત્ર મુક્ત પુરુષો જે કરી શકે. પણ આપણે શિલા પ્રભુપાદના ઓર્ડર પ્રમાણે કરશું એટલીસ્ટ 16 રાઉન્ડ, રાઈટ, ઇન ફ્રન્ટ ઓફ તુલસી મહારાની 4 નિયમોનું પાલન કરશું તો વી વિલ ડેફિનેટલી ગો બેક ટુ ગોડ હેન્ડ. ભક્તિ રસામૃત સિંધુમાં ભક્તિના જે 5 મહત્વના અંગ કીધા છે એમાં આપણને હરે કૃષ્ણ મહામંત્રનો જપ, ભાગવતમ ની સેવા, ભક્તની સેવા, ધામવાસ અને વિગ્રહ સેવા. These are the most effective processes of devotional service, right? So as we do it more attentively and submissively, આપણે જેટલું બી ધ્યાનથી એકાગ્રતાથી કરીશું એમ આપણે ચોક્કસ શિલા પ્રભુપાદના ગાઈડન્સમાં ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ પ્રાપ્ત કરી શકીશું. ઓકે, સો લેટ અસ સ્ટાર્ટ વિથ નેક્સ્ટ વર્સ, શ્લોકા નંબર 22, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય, શ્લોક નંબર 22. આપણે પહેલા પણ ચર્ચા થઈ છે. શ્રીમદ ભાગવતમના શ્લોક જે છે ખૂબ શક્તિશાળી છે, મહામંત્ર સમાન, અને એનું પઠન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમને ઉચ્ચારમાં કંઈક મિસ્ટેક આવતી હોય કે ટ્યુનમાં બરાબર ના બેસતું હોય તો તમે બીજા જે બોલાવે છે એમનું સાંભળો, એમનું ફોલો કરો અને મ્યુટ રાખીને પણ તમે એને કરો, રાઈટ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ અફેક્ટ્સ 5 ભક્તિના મહત્વપૂર્ણ અંગોમાંનું આ અંગ છે. લેટ અસ સ્ટાર્ટ. તથાપ્ય એકાંત ભક્તેષુ પશ્ય ભૂપાનુકંપિતમ
पश्यभूपानुकम्पितम् यन्मे सुंस त्यजतः साक्षात् यन्मे त्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः कृष्णो आगतः अथाप्य एकांत भक्तेषु भक्तिषु पश्य भूपानुकंपितम् इदम् यन्मे सुंस त्यजतः साक्षात् यन्मे साक्षात् कृष्णो दर्शनम् आगतः कृष्णो दर्शनमागतः तथाप्य एकांत भक्तेषु भक्तिषु पश्य भूपानुकंपितम् पश्य भूपानुकम्पितम् यन्मे सुंस त्यजतः साक्षात् यन्मे कृष्णो दर्शनम् आगतः प्रभु जी तथाप्यैकांत भक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् यन्मे कृष्णो दर्शनम् आगतः कृष्णो दर्शनमागतः तथाप्यैकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे संसत्यजतः साक्षात् यन्मे कृष्णो कृष्णो दर्शनम् आगतः कृष्णो दर्शनमागतः तथाप्यैकान्तभक्तिषु एकान्तभक्तिषु पश्य भूपानुकम्पितम् पश्यभूपानुकम्पितम् यन्मे सुंसत्यजः साक्षात् यन्मे संसत्यजतः साक्षात् कृष्णो दर्शनम आगतः कृष्णो दर्शनमागतः तथाप्यैकान्तभक्तेषु तथाप्यैकान्तभक्तिषु एकान्तभक्तेषु
पश्य भूपानुकम्पितम् यन मे सुंसत जतः साक्षात् कृष्णो दर्शनम् आगतः तथाप्येकांत भक्तेषु अस्य भूपानुकम्पितम् यन्मे संसत्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः मस्त श्लोक है। तथाप्य एकांत भक्तेषु तस्य भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः तथाप्यैकान्त भक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे संत्यजतः साक्षात् कृष्णो दर्पणम् आगतः needs to be practiced. Yes. પ્રભુજી માંથી કોઈ બાકી છે? હરે કૃષ્ણ. તથાપ્ય એકાંત ભક્તિષુ પશ્ય ભૂપાનિકંપિતम् यन्मे संसत्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः Need to practice. तथाप्य एकान्तं भूतेषु पश्यं भूपानुकम्पितम् यनं मे असुसुंध्यजतं साक्षात् कृष्णो दर्शनम् आगतः Yes, Prabhu.
We have to hear very attentively. જો એકાંતમ પશ્યમ કૃષ્ણમ એટલે મ નથી ત્યાં આગળ, તમે મ એડ કર્યો છે, એકાંતમ પશ્યમ કૃષ્ણમ. અને જે ડ હોય છે ને એને આપણે સાયલન્ટ વર્ડ પકડીએ છીએ. ઇંગ્લિશમાં ઘણી વાર સાયલન્ટ વર્ડ હોય ને તો સુન્સ જ બોલીએ, આપણે બોલતા નથી. So, like that. And when you hear attentively, then at least pronunciation perfect હોય. ટ્યુનમાં થોડું maybe some time લાગે, બાકી pronunciation has to be perfect. જે લખ્યું છે એ જ વાંચવાનું, આપણે આપણી સાઈડથી કાંઈ એડ નહીં કરવાનું, હે ને? એડ, ડિલીટ, મોડિફાઈ. ગુડ. આઈ મીન આઈ લાઈક કરેજ કે ભાઈ યુ વોન્ટ ટુ લીડ ઇટ. અને ડેફિનેટલી કૃષ્ણ એમ્પાવર્સ અસ, અને આપણામાં જે કાંઈ પણ નથી હોતું એ બધું એડ કરી દે છે કૃષ્ણ. સો ભાગવતમ ઇઝ સો પાવરફુલ. કૃષ્ણ યસ. પ્રભુજીસમાંથી કોઈ ના હોય તો માતાજી કેન સ્ટાર્ટ. અને માતાજીસમાં પણ જે માતાજી જે સિંગલ લાઈન બોલાવવાના છે પહેલા. સારું લગતા માતાજી તમારે બોલાવવાનું. ડોક્ટર આવશે. ચાલો તથાપિ એકાંત ભક્તેષુ ભૂપાનુકંપિતમ જનમે સુત્યજત સાક્ષાત કૃષ્ણો દર્શનમ આગત થઈ ગયું. તથાપ્યૈકાંત ભક્તિષુ પશ્ય ભૂપાનુકંપિતમ યન્મે સુસત્યજત સાક્ષાત કૃષ્ણો દર્શનમ આગત હા કહું છું સારી રે તો જ. એકાંત ભક્તેષુ પશ્ય ભૂપાનુકંપિતમ યન્મે સુસત્યજત સાક્ષાત કૃષ્ણો દર્શનમ આગત તથાપ્યૈકાંત ભક્તેષુ પશ્ય ભૂપાનુકંપિતમ યન્મે સુત્યજત સાક્ષાત કૃષ્ણો દર્શનમ આગત તથાપ્ય એકાંત ભક્તેષુ પશ્ય ભૂપાનુકંપિતમ યન્મે સુત્યજત સાક્ષાત કૃષ્ણો દર્શનમ આગત
यन्मे त्यजतः साक्षात् कृष्णदर्शनमागतः तथाप्य एकांत भक्तिषु पश्य भूपानुकंपितम् एकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनमागतः यन्मे साक्षात् कृष्णदर्शनमागतः तथाप्य एकांत भक्तेषु पश्य भूपानुकंपितम् तथाप्य एकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनमागतः यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनमागतः तथाप्य एकान्ते भक्तेषु पश्य भूपानुकम्पितम् तथाप्य एकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे सुसत्वजतः साक्षात् कृष्णो दर्शनमागतः यन्मे सुसत्वजतः साक्षात् दर्शनमागतः तथाप्य एकांत भक्तिषु पश्य भूपानुकंपितम् तथाप्य एकान्तभक्तेषु भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः यन्मे त्यजतः साक्षात् दर्शनमागतः तथाप्य एकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् तथाप्य एकान्तभक्तेषु पश्य भूपानुकम्पितम् यन्मे सुंसत्यजतः साक्षात् कृष्णो दर्शनम् आगतः यन्मे त्यजतः साक्षात् दर्शनमागतः Let us read the Shabdartham. બહુ સરસ પીસમાં પોતાનો આભાર પ્રગટ કરે છે. આભાર પ્રગટ કરે છે કે તમે મારા મૃત્યુ સમય અહીંયા આગળ પધાર્યા, મારા ઉપર કેટલી બધી કૃપા. This is very important actually. ભગવાન પ્રત્યે ગ્રેટફુલ થવું, આભારી થવું એ ખરેખર ભગવાનને વશ કરવા માટે બહુ જ મહત્વનું છે. એકચ્યુઅલી આપણે નોટ થેન્કફુલ ટુ કૃષ્ણ. વન મોર ડે યુ હેવ ગિવન કૃષ્ણ, લેટ મી વર્શિપ યુ. ઓર આપણને બહુ સરસ ભક્તોનો સંગ આપ્યો છે એકબીજાનો, જેથી આપણે ભગવાન વિશે વાત કરી શકીએ છીએ, ચર્ચા કરી શકીએ છીએ, ભાગવતમની ચર્ચા કરી શકીએ છીએ. This is all mercy of Krishna. So as we become grateful to Krishna, mercy increases. આપણને દયા વધે છે, કૃપા વધે છે આપણી ઉપર, જેમ જેમ આપણે એમના આભારી બનીએ છીએ. તથાપિ છતાં પણ એકાંત અડગ ભક્તેષુ ભક્તોને પશ્ય અહીં જુઓ ભૂપ હે રાજા અનુકંપિતમ અનુકંપાવાળા યત જેના માટે મેં મારા અસુન જીવન ત્યજતઃ અંત આવતા
સાક્ષાત પ્રત્યક્ષ સાક્ષાત પ્રત્યક્ષ કૃષ્ણ પરમેશ્વર કૃષ્ણ પરમેશ્વર દર્શનમ દર્શન આપવા માટે દર્શનમ દર્શન આપવા માટે આગત કૃપા કરીને આવ્યા છે. अनुवाद by His Divine Grace શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. દરેકના પ્રત્યે તે સરખા કૃપાળુ હોવા છતાં મારા જીવનની અંતિમ પળે મારા ઉપર કૃપા કરીને તેઓ મારી પાસે આવ્યા છે, કારણ કે હું તેમનો અડગ સેવક છું. સરસ. બધા પ્રત્યે સરખા કૃપાળુ છે, પણ મારું તો મૃત્યુ ઉજાગર કરી નાખ્યું. વાવ, શું ગ્રેટફુલનેસ છે, આભાર વસ્તા છે. રિયલી વી ડોન્ટ રિયલાઇઝ કે ભીષ્મ પિતામહનું કેરેક્ટર કેટલું હાઈ છે, કેટલા મહાન ભક્ત છે. અને યુધિષ્ઠિર મહારાજને કહે છે કે જુઓ મારી ઉપર કેટલી કૃપા કરી છે. યસ, પરેશકુમાર શાહ પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન એસી ભક્તિ વેદાંત શ્રી શીલા પ્રભુપાદ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ સૌના પ્રત્યે સમાન છે, છતાં જે અનન્ય ભક્તો તેમને સંપૂર્ણ સમર્પિત થયેલા છે અને તેમના સિવાય જેમનું અન્ય કોઈ રક્ષણહાર કે સ્વામી નથી, તેમના પ્રત્યે તેઓ વિશેષ ધરેલા છે. પોતાના રક્ષણહાર, મિત્ર અને માલિક તરીકે પરમેશ્વરમાં દ્રઢ શ્રદ્ધા રાખવી એ સનાતન જીવનની સ્વાભાવિક સ્થિતિ છે. સર્વશક્તિમાન પરમેશ્વરની ઈચ્છાથી જીવનનું સર્જન એવી રીતે થયું છે કે જ્યારે તેમને સંપૂર્ણ આધીન થઈ જાય ત્યારે શ્રેષ્ઠ સુખ ભોગવે છે. તેથી વિરુદ્ધની વૃત્તિ એ પતનનું કારણ છે. ભૌતિક દુનિયાના માલિક થવા માટે પોતે સંપૂર્ણ સ્વતંત્ર છે એવી પોતાના વિશેની ગેરસમજણના લીધે જીવનમાં પતનનું આ વલણ હોય છે. બધા દુઃખોનું મૂળ કારણ ખોટા અહમમાં રહેલું છે. મનુષ્યએ હર હંમેશ પરમેશ્વર તરફ ગતિ કરવી જોઈએ. ભીષ્મ પોતે ભગવાનના દ્રઢ ભક્ત હતા. તે કારણથી ભગવાન ભીષ્મની મરણ પથારી પાસે પધાર્યા હતા. અર્જુનને કૃષ્ણ સાથે અમુક શારીરિક સંબંધ હતો, કારણ કે કૃષ્ણ તેના મોસાળ પક્ષે સગા હતા, પણ ભીષ્મને આવો કોઈ સંબંધ ન હતો. તેથી આત્માનો ઘનિષ્ઠ સંબંધ એ આકર્ષણનું કારણ હતું. છતાં દેહ સંબંધ ખૂબ સુખદ અને કુદરતી હોવાને લીધે ભગવાનને જ્યારે નંદલાલા, યશોના નંદન કે રાધા વલ્લભ તરીકે સંબોધવામાં આવે છે ત્યારે તેઓ વિશેષ રાજી થાય છે. દેહ સંબંધે ભગવાન સાથેનું આ સત્પણ ભગવાનની પ્રેમ ભરી ભક્તિ સેવાના વિનિમયનું બીજું લક્ષણ છે. આવા દિવ્ય રસની મધુરતાથી ભીષ્મ સભાન છે અને તેથી ભગવાનને નંદનંદન કે યશોના નંદન જેવા જ વિજય સખે, પાર્થ સખે વગેરે સંબંધો દ્વારા બોલાવવાનું તેમને ગમે છે. આધ્યાત્મિક મધુરતા સહિત આપણો સંબંધ બાંધવાનો ઉત્તમ માર્ગ તેમના માન્ય ભક્તો દ્વારા તેમની નજીક જવામાં રહેલો છે. કોઈએ સીધો સંબંધ બાંધવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. આપણને સાચા માર્ગે દોરવા માટે નિર્મળ અને શક્તિશાળી માધ્યમ હોવું જ જોઈએ. હરે કૃષ્ણ પ્રભુ. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવીએ ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. સો વેરી નાઇસ. અહીંયા આગળ બહુ સરસ રીતે ભીષ્મ પિતામહ જે છે એ આભાર પ્રગટ કરે છે, અને આભાર પ્રગટ કરવો એ પ્રાર્થનાનો પ્રકાર છે અને બહુ જ અસરકારક પ્રકાર છે. તમે પોતે જ જ્યારે તમારા કોઈ મિત્ર હોય કે ઇવન ઓળખતા ના હોય છતાં પણ તમને કોઈ સપોર્ટ કે હેલ્પ થઈ હોય, કોઓપરેટ કર્યું હોય, તો તમે થેન્ક યુ કહો તો સામેની વ્યક્તિ જે છે ચોક્કસ એને એપ્રિશિએટ કરે છે, રાઈટ? તો ઇનફેક્ટ આપણા ઇન્ડિયન કલ્ચરમાં વૈદિક સમયથી આ છે, ધીમે ધીમે લુપ્ત થતું જાય છે, પણ
ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે આગળના શ્લોકમાં કીધું હતું કે બધા પ્રત્યે દયાળુ છે, પણ તથાપી એટલામાં છતાંય એમ કે છે બધા પ્રત્યે દયાળુ છે. કનેક્શન એવું છે કે આગલા શ્લોકમાં કીધું સમ છે, બધા પ્રત્યે દયાળુ છે, સરખા દયાળુ છે, એવું નહીં કે ઊંચ નીચ છે. છતાંય કે હે ભૂપ એટલે કે હે રાજા, એમની પોતાના ભક્તો ઉપર બહુ જ અનુકંપા છે. તે સામે વા અનુકંપાર્થમ અમ જ્ઞાન જમતમ. રાઈટ, અનુકંપા શબ્દ જે છે ભગવદ્ ગીતામાં પણ આવે છે. અનુકંપા એટલે બીજો શબ્દ કયો અનુકંપા માટે? બીજો કયો શબ્દ વાપરો? અનુગ્રહ. ઓકે. પછી કૃપા, દયા, કરુણા. રાઈટ. સો આ બધા શબ્દો છે. તો ભગવાન જે છે પોતાના ભક્તો ઉપર અનુકંપા રાખે છે. સ્વાભાવિક છે કે આપણે આપણા જે બાળકો હોય, આપણા જે રિલેટિવ સગા સંબંધી હોય, આપણા જે પ્રિયજન હોય, એના પ્રત્યે આપણને સ્વાભાવિક અનુકંપા હોય. એને તકલીફ પડે તો આપણને દુઃખ થાય, અથવા તો એને જરૂર હોય ને આપણે ક્યારે એના કામમાં આવીએ એવું હંમેશા આપણા મનમાં હોય. રાઈટ. તેવી રીતે આ જે ગુણ છે ક્યાંથી આવે છે? તો આ ગુણ ભગવાન પાસેથી આવે છે. ભગવાન જે છે સર્વ જેને કહેવાય કે શ્રેષ્ઠ અનુકંપા ધરાવે છે. અને અહીંયા આગળ ભીષ્મ પિતામહ કહે છે મારું તો કેવું સાચવ્યું, હે આવું તો કોઈનું ના સાચવે. અસુન ત્યજતઃ, હું મારા અસુન એટલે પ્રાણ, હું મારા પ્રાણને જ્યારે મારે છોડવાનો સમય આવ્યો છે ત્યારે સાક્ષાત કૃષ્ણ દર્શનમાં આગત. એટલે કૃષ્ણ જે છે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત દર્શન આપવા માટે આવ્યા છે. રાઈટ. ધીસ ઇઝ, આનાથી મોટું તો સદભાગ્ય શું હોઈ શકે જીવનમાં? આગળના શ્લોકમાં તો એવું પણ આવશે કે હે કૃષ્ણ, તમારા નામ નું ઉચ્ચારણ થાય મૃત્યુ સમયે, અથવા તો તમારું માત્ર સ્મરણ થાય તો પણ વ્યક્તિ જે છે એ તમારા ધામમાં પહોંચે છે. તો તમે સાક્ષાત મારી સામે છો તો એ તો કેટલું મોટું ભાગ્ય કહેવાય મારું, મૃત્યુ સમય. એટલે અહીંયા આગળ ભીષ્મ પિતામહ જે છે એ ભગવાનનો ભક્ત વત્સલતાનો જે ગુણ છે એને વધારે ઉજાગર કરી રહ્યા છે. કુંતી મહારાણીએ પણ આ ગુણને ઉજાગર કર્યો હતો. અને ભીષ્મ પિતામહ પણ કહે છે ભગવાન બહુ જ ભક્ત વત્સલ છે. અને ભગવાન એટલા બધા પરવશ થઈ જાય છે ભક્તના પ્રેમમાં કે ભક્તની જેવી ઈચ્છા હોય, ભક્તની જેવી ભક્તિ હોય એના અનુસાર એ યથામામ પ્રપદ્યંતે તામ્સ તથૈવ ભજામ્યહમ. ભગવદ્ ગીતામાં કહે છે જેવી રીતે જેટલી માત્રામાં મને ભજે છે હું તેને તેટલી માત્રામાં હું એને રિએક્ટ મતલબ કે એને રિસ્પોન્સ આપું છું. એટલે ભીષ્મ પિતામહનો પ્રેમ જુઓ, એમનું ડેડિકેશન જુઓ કે એમને ઈચ્છા કરી કે હવે શરીર છોડવું છે. અને શ્રી કૃષ્ણજી બધા જ પાંડવોને એકદમ જેને કહેવાય કે રાજ વૈભવમાં તૈયાર કરીને લઈ આવ્યા. અને પોતે પોઝિશન પણ એકદમ ક્રિટિકલ પોઝિશન લીધી છે. ભીષ્મ પિતામહના જેને કહેવાય કે ઘૂંટણ આગળ એ ઊભા છે કે જેથી એમને ડાયરેક્ટ દ્રષ્ટિપાત કરી શકે, એકદમ 1 to 1 જોઈ શકે. તો ભગવાન જે છે એ આમ જોવા જાવ તો ભીષ્મ પિતામહ સાથે શરીરના કોઈ સંબંધથી બંધાયેલા નથી. અર્જુન અને પાંડવોના તો મામાના દીકરા છે, પણ અહીંયા આગળ એમને કોઈ રીતે ભીષ્મજી સાથે લોહીનો સંબંધ નથી. અને છતાંય ભક્તનો ભગવાન સાથેનો સંબંધ છે એ બધા જ સંબંધોથી પરે છે. અને ભીષ્મદેવ જે છે એ એવું કહી રહ્યા છે કે મેં તો મારા જીવનમાં હું તો બહુ કનિષ્ઠ છું. આજે જે ઉત્તમ ભક્તો હોય હંમેશા પોતાને કનિષ્ઠ માને છે. રાઈટ. આગળ તો આવશે એવું કહેશે કે ભાઈ મેં તો કેટલા બધા અયોગ્ય કાર્ય કર્યા છે. મેં કૌરવોના પક્ષેથી હું લડ્યો, દ્રૌપદીજીનું વસ્ત્રાહરણ થયું ત્યારે પણ મેં અવાજ જે છે ઉઠાયો નહીં. મેં આ સિવાય પણ અનેક પ્રકારના કર્મો એવા કર્યા છે કે જેના માટે હું લાયક નથી. પણ એકચ્યુઅલી આપણે ભીષ્મ પિતામહની પોઝિશન સમજવાની છે. જુઓ, ભગવાનના ભક્તોના જીવનમાં જે કંઈ પણ ઘટતું હોય છે એને ઇન્ટરપ્રેટ કરવું એ બહુ જ જેને કહેવાય કે કોમ્પ્લેક્સ હોય છે, અઘરું હોય છે. એટલે આપણે એને આપણી લૌકિક દ્રષ્ટિથી કે આપણી ટૂંકી સોચથી આપણે એને ઇન્ટરપ્રેટ કરવાનો, સમજવાનો પ્રયત્ન કરીએ તો એ યોગ્ય નથી. ભીષ્મ પિતામહ is a greatest devotee of the Lord, right? 12 મહાજનોમાંના એક છે. અને
એમને પણ આટલા લાંબા સમય સુધી બાણશૈયા ઉપર રહેવું પડ્યું છે, અને છતાંય તમે જુઓ કે કૃષ્ણજીનો પ્રેમ કેટલો બધો છે કે અંત સમય આવ્યા છે. આપણે પહેલા પણ વાત થઈ હતી કે ભગવાને એમને જેને કહેવાય કે એક ટાઈપનું વરદાન આપ્યું હતું કે તમે મને યાદ કરશો તો આ બાણની વેદના તમને નહીં થાય. અને ભીષ્મ પિતામહે કન્ટિન્યુઅસ શ્રી કૃષ્ણજીને યાદ કર્યા છે, રાઈટ? નહીં તો તમે વિચારો કે આપણને સામાન્ય કંઈક નાના મોટા કંઈક વાગ્યું હોય અથવા તો તબિયત ખરાબ હોય, હોસ્પિટલમાં એડમિટ હોય કે 2-3 દિવસથી ખાધું ના હોય, તો વ્યક્તિ કેટલો બધો વાત કરવા માટે અથવા તો જેને કહેવાય કે લોજિકલી કંઈક એક્સપ્લેન કરવા માટે પણ મુશ્કેલ હોય એના માટે, રાઈટ? બોલવું પણ અઘરું હોય. જ્યારે આ તો આટલા લાંબા સમયથી બાણશૈયા પર પડ્યા છે અને આટલી સરસ પ્રાર્થનાઓ કરી રહ્યા છે, યુધિષ્ઠિરને ધર્મ વિશે જ્ઞાન આપી રહ્યા છે અને પોતાનો આભાર પ્રગટ કરી રહ્યા છે. એટલે ધીસ ઇઝ વોટ ધ ક્વોલિટી ઓફ ધ ડિવોટી ઓફ ધ લોર્ડ. સેમ થિંગ આપણે જોયું હતું જ્યારે શ્રીલા પ્રભુપાદ એમના જીવનના છેલ્લી ક્ષણોમાં પણ એ ભાગવતમનું ઇન્ટરપ્રિટેશન કરતા હોય છે. આખું શરીર જે છે ડોક્ટર કહે છે વેજીટેબલ જેવું છે, જસ્ટ આંખો બંધ છે અને એ બોલતા હોય છે. તો ધીસ ઇઝ વોટ ધ ક્વોલિટી. કૃષ્ણ ગીવ્સ ધેટ સ્ટ્રેન્થ that he comes above the body consciousness. કોલકાતામાં હમણાં રથયાત્રા હતી અને હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ જે છે એ સ્પેશિયલી એ રથયાત્રા માટે આવ્યા હતા. તમે બધાએ જોયું હશે. અને એમને કીધું, એકચ્યુઅલી એમની હેલ્થ સ્ટ્રગલ જબરજસ્ત ચાલી રહી હતી એ વખતે, છતાં પણ એ પધારે છે. એટલે એમને કહે છે કે ઓહો, તમે તમારો કેટલી બધી ભક્તિ છે કે પ્રેમ છે કે તમે આટલી બધી ફિઝિકલ ચેલેન્જીસ હોવા છતાં તમે રથયાત્રા માટે આવ્યા. તો એમનું સ્ટેટમેન્ટ બહુ જ મતલબ આ જ ઉપલક્ષમાં આપણને લાગી આવે એવું છે. એ કહે છે કે જેટલો કૃષ્ણ મને પ્રેમ કરે છે એટલું હું એને નથી કરી શકતો. I can how much Krishna loves me, I am not able to reciprocate. I am not able to love him that much. એટલે that is the mood of a devotee, pure devotee of the Lord, right? ગમે તેવી તકલીફ હોય, but he will try to serve Krishna. પ્રભુપાદ અને એમના ઘણા બધા ડિસાઇપલ્સ આપણે જોઈએ છે કે અગેન્સ્ટ ઓલ ધ ચેલેન્જીસ, રાઈટ? અને જેમ જેમ આપણે કૃષ્ણ ભક્તિમાં આગળ વધીએ, જેમ જેમ આપણે ભાગવતમને વધારે ને વધારે સમજતા જઈએ, આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ, એમ તમને ખ્યાલ આવશે કે આપણે આપણી જે દેહાત્મ ભાવ છે, બોડી કોન્શિયસનેસ છે, એનાથી જેટલી માત્રામાં આપણે શરણાગત હોઈએ કે એકાગ્ર હોઈએ ભાગવતમને સમજવા માટે, એટલી માત્રામાં આપણે આપણી દેહાત્મ ભાવથી બોડી કોન્શિયસનેસથી ઉપર આવી શકીએ છીએ, રાઈટ? આપણે આગળ પણ પ્રાર્થનામાં કુંતી મહારાણીની પ્રાર્થના જોઈ હતી, એમાં એમને કીધું હતું કે મને બધા દુઃખો પાછા આપી દો. Who can pray like that, right? Nobody can pray like that. એટલે એમને શરીરના દુઃખો જે છે એની સામે કાંઈ જ નથી. એવું કહે છે કે મારે તો તમારા દર્શન જોઈએ છે, કારણ કે તમારા દર્શનથી આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી શકાય છે. ધીસ ઇઝ ધ મૂડ ઓફ અ ડિવોટી. અહીંયા આગળ આપણે જે કોન્ટેક્સમાં વાત કરીએ છીએ એ જ રીતે આપણે આગળ જ્યારે શ્રીમદ ભાગવતમમાં જઈશું, આઈ થિંક 9મા અધ્યાયમાં પણ આપણે આ સેમ કોન્ટેક્સમાં વાત કરશું કે ભીષ્મજી જે છે એ એવું કહે છે કે હું અત્યારે ભલે કૃષ્ણજી મારી સામે સાક્ષાત ઉભેલા છે, પણ હું એવું ધ્યાન કરું છું કે કૃષ્ણજી યુદ્ધમાં અર્જુનના સારથી બનીને જેવી રીતે બેઠા હતા અને હાથમાં ચાબુક લઈને અને એક હાથમાં લગામ, એ રીતે અર્જુનના રથની રક્ષા કરવામાં એકદમ સાવધાન ચોકન્ના હતા. હું એ કૃષ્ણજીનું ધ્યાન કરું છું. હું એ કૃષ્ણજીનું ધ્યાન કરું છું કે જે હાથમાં રથનું જેને કહેવાય ચક્ર લઈને મારી સામે ધસી આવે છે પોતાના ભક્તના રક્ષણ માટે, અથવા તો મારી જે ઈચ્છા હતી કે હું એમનું પ્રણ તોડીશ, પ્રતિજ્ઞા તોડીશ એના માટે. તો એ વીર રસમાં ભીષ્મ પિતામાં શ્રી કૃષ્ણને ભજતા હોય છે. 12 રસ છે, 5 મુખ્ય રસ અને 7 ગૌણ રસ. તો 7 ગૌણ રસમાંનો એક રસ છે વીર રસ. તો ભીષ્મ પિતામહનો ભગવાન સાથેનો સંબંધ છે વીર રસમાં હોય છે. તો એ રીતે કહે છે કે હું તમારું એ સ્વરૂપ યાદ કરું છું કે જ્યારે તમે એકદમ તમારા શરીરમાં દિવ્ય પ્રસ્વેદ આવતો હતો, તમારા વાળ જે છે એમાં યુદ્ધ ભૂમિની જે રચકણ છે એ રચકણ લાગવાથી તમારા માથાના વાળ એકદમ સોનેરી લાગતા હતા, એની ઉપર સૂર્યનો પ્રકાશ પડવાથી
એકદમ ચમકી ઉઠતા હતા અને તમારા શરીરમાં મારા જે બાણ છે એટલા તણખલાની જેમ એક આમ ઘસાઈને જતા હોય એમ પેલા ટસિયા. ભગવાનનું શરીર દિવ્ય છે છતાં પણ ભગવાન જે છે આ લીલા કરે છે ભીષ્મને આનંદ આપવા માટે કે પેલા લોહીના ટસિયા ફૂટે એમ કે આમ નાના નાના એ રક્તબિંદુ જે હતા એ નીકળે છે. અને તમે જ્યારે પગ એક એક ડગલું ભરો છો ત્યારે ધમ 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 જેવી રીતે જબરજસ્ત ભૂકંપ આવતો હોય એ રીતે આખી જાણે પૃથ્વી હાલી ઉઠતી હતી. એટલું જબરજસ્ત તમારું જેને કહેવાય કે એ વખતનો ભાવ હતો અને એ જે બળ હતું એ હું અત્યારે પણ હું વિચારી રહ્યો છું. એટલે ધીસ ઇઝ ધ વે એકચ્યુઅલી હાઉ ટુ રિમેમ્બર કૃષ્ણ એટ ધ ટાઈમ ઓફ ડેથ. દરેકની એ અલગ અલગ જેને કહેવાય ને કે ભાવ હોય, દરેકનું એક અલગ અલગ ઈચ્છા હોય. તમને દરેકને કોઈને ભગવાનનો દામોદર રૂપ પસંદ હોય, રાઈટ? કોઈ જે છે એ રાધા ગોવિંદ કે રાધા કૃષ્ણના રૂપમાં ભગવાનની સેવા કરતા હોય. સો વોટ્સ એવર, કોઈ ગોવર્ધનધારી ગિરધારી, રાઈટ? પણ દેટ ઇઝ અ સ્પેસિફિક રિલેશનશીપ જીવા હેઝ. આપણે ઇનિશિયલ સ્ટેટસમાં આપણે આપણું સ્વરૂપનું ધ્યાન નથી હોતું. એટલે પ્રભુપાદ કહે છે વી હેવ ટુ સ્ટાર્ટ અવર ડિવોશનલ જર્ની ઇન અ દાસ્ય ભાવ. આપણે દાસ છીએ ને આપણા માલિક છે. સ્લોલી જેમ આપણે એડવાન્સ થઈએ એમ કૃષ્ણ એનલાઇટન અસ વિથ અવર સ્પેશિયલ રિલેશનશીપ. દરેક વ્યક્તિની એક સ્પેશિયલ રિલેશનશીપ હોય છે ભગવાન સાથે ગોલોકધામમાં. તો કૃષ્ણ એનલાઇટન્સ દેટ. અને ભીષ્મ પિતામાં એમની એ રિલેશનશીપને યાદ કરે છે. અને ભગવાનની જે આ લાક્ષણિકતા છે કે ભક્તોનું અભિપ્સ કરવું, એ લાક્ષણિકતા ભક્તોને આ રીતે એમની સાથે કનેક્ટ થવામાં મદદ કરે છે. ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે કે માતા ધાતા પિતામહ. ભગવાન દરેક જીવના માતા છે, પિતામહ છે, પિતા છે. તો એનું એ બતાવે છે કે ભગવાન દરેક જીવ પ્રત્યે કેટલા કૃપાળુ છે અને એમને કેટલી ઇંતજારી છે કે જીવ પોતાની પાસે પાછો આવે. ભીષ્મ પિતામહ તો ખૂબ જ હમ્બલ છે, વિનમ્ર છે. એ તો આગળ આપણે જોશું એવું પણ કહેશે કે મને ખબર નથી. ઇનફેક્ટ એ રીતનું એનો ભાવ છે કે મને ખબર નથી કે આગળનો મારો જન્મ ક્યાં થશે, કેવી રીતે મારે કયા લોકમાં કઈ યોનિમાં જન્મવું પડશે, રાઈટ? પણ મારું આ જીવ છે એ તો બહુ મારે સફળ કરી લેવો છે. હું જ્યાં સુધી પ્રાણ છોડું ને ત્યાં સુધી તમે અહીંયા ઉભા રહેજો. આગળના શ્લોકમાં હી ડિક્ટેટ્સ કૃષ્ણ, રાઈટ? એઝ ઇફ લાઈક જેને કહેવાય ને કે આદેશ આપે છે કે તમે અહીંયા જ રહેજો. એવું નહીં કે ભગવાન આયા ને જતા રહ્યા. ના, યુ બી હિયર ટીલ આઈ લીવ માય બોડી, રાઈટ? એટલે દેટ ઇઝ વોટ જેને કહેવાય ને કે કૃતકૃત્યતા પોતાની પ્રગટ કરે છે. અને એ બતાવે છે કે ભીષ્મ પિતામહની જે ભક્તિ છે અવ્યભિચારી ભક્તિ છે. એ કહે છે કે મારા ઉપર કેટલી અનુકંપા કરી છે, મારી કૃપા તો જુઓ કે. અને આમ જોવા જાવ તો મેં એવું કંઈ કર્યું નથી, પણ મારા ઉપર કૃપા કરીને અહીંયા આગળ આવે છે. એટલે પ્રભુપાદ સમજાવે છે કે ભગવાનની ભક્તિ ક્યારેય નિષ્ફળ જતી નથી. ભગવાન શરૂઆતમાં છે, સમદર્શી છે, બધા માટે સરખા છે. પણ જે કોઈ પણ ભક્તિ કરે છે એના માટે વિશેષ કૃપા કરે છે. કારણ કે ભગવાનથી કંટ્રોલ નથી રહેતું. હી ડઝન્ટ કંટ્રોલ હિમસેલ્ફ. હી ઇઝ ગેટિંગ કંટ્રોલ બાય ધ ડિવોશનલ સર્વિસ ટુ હિમ. જે કંઈ પણ ભક્તિમય સેવા હોય એનાથી એ કંટ્રોલ થઈ જાય છે. એઝ સચ ભીષ્મ પિતામહને થાય છે કે મારા જેવું તો કોઈ દ્રોહી નથી, મારા જેવું કોઈ ખરાબ નથી. અને છતાંય ભગવાન જે છે એ મારા છેલ્લા સમયે મારી પાસે આવ્યા છે. દેટ શોઝ કે કેટલા બધા દયાળુ છે. અને આપણે એમનો આ ગુણ લેવાનો છે. આપણે જે કંઈ પણ નાનું મોટું કરી શકીએ, ભાગવતમ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, ભગવાનને ભોગ ધરાવો, ભક્તો સાથે એસોસિએટ થવું. Krishna knows everything, right? The moment person starts his spiritual journey, Krishna જે છે everything he notes અને he remembers that. Even છેલ્લી ઘડીએ પ્રભુપાદ તો ત્યાં સુધી બોલે છે કે દાખલા તરીકે તમને સેલરી જે છે એ મહિનામાં સમજો કે છેલ્લા દિવસે મળતી હોય 30 તારીખે, અને તમે 30 તારીખે જ રજા પાડો તો તમને 29 દિવસની સેલરી, મતલબ કે જે બી હોય તમને મહિનાની સેલરી મળવાની કે નહીં મળવાની, રાઈટ? મહિનામાં સમજો કે 26 દિવસ તમે ભર્યા હોય અને 4 દિવસ રવિવારના તમે ના ભર્યા હોય, તમને પગાર તો પૂરેપૂરો મળે છે ને. એવી રીતે પ્રભુપાદ એવું કહે છે, ઇફ યુ ટ્રાય ટુ સર્વ કૃષ્ણ થ્રુ આઉટ યોર લાઈફ અને એવરી ડે યુ ચેન્ટ હરે કૃષ્ણ મહામંત્ર, યુ રીડ ભાગવતમ, ડેફિનેટલી એટ ધ એન્ડ ઓફ લાઈફ અગર આપણા શરીરની કન્ડિશન નહીં હોય તો પણ કૃષ્ણ અરેન્જીસ, રાઈટ? સો વોટ ઇઝ ઇન અવર હેન્ડ? ઇન અવર હેન્ડ ઇઝ કે આજે જે મારી ઇન્દ્રિયો મારા કંટ્રોલમાં છે, મારું શરીર સક્ષમ છે,
તો આઈ મસ્ટ ચેન્ટ હરે કૃષ્ણ મહામંત્ર, અને આઈ મસ્ટ ટેક કૃષ્ણ પ્રસાદ, આઈ મસ્ટ રીડ ભાગવતમ, આઈ મસ્ટ એસોસિએટ વિથ ધ ડિવોટી, રાઈટ. છેલ્લી ઘડી કેવી કન્ડિશન હશે ખબર નથી, રાજા કુલશેખર પ્રાર્થના કરે છે, રાઈટ, ગળામાં કફ હશે, તમને યાદ નહીં કરી શકાય, પણ પ્રભુપાદ કહે ઇટ ડઝન્ટ મેટર, રાઈટ. થ્રુઆઉટ ધ લાઈફ ઇફ યુ હેવ વર્શિપ કૃષ્ણ, હી વિલ ડેફિનેટલી કમ. જેવી રીતે ભીષ્મ પિતામહ માટે આવ્યા છે, એમની જોડે તેમનો કોઈ સંબંધ નથી, શારીરિક સંબંધ નથી, અને ભીષ્મ પિતામહ કહે છે મેં તો ઘણું બધું એ રીતે અયોગ્ય કાર્ય કર્યું છે, છતાં પણ આવ્યા છે. સો વી મસ્ટ રિમેમ્બર કૃષ્ણ થ્રુઆઉટ ધ લાઈફ. અને કેવી રીતે યાદ કરવાનું? તો પ્રભુપાદ કહે છે કે નંદ નંદન, યશોદા નંદન, રાઈટ, લાઈક ધેટ. ઇફ યુ રિમેમ્બર મી, હી લાઇક્સ ટુ બી રિમેમ્બર્ડ લાઈક ધેટ. વાસુદેવ કરીએ છીએ તો એ બી એમને ખૂબ પસંદ છે. પાર્થ સખે, વિજય સખે, આ બધા નામથી એમને બોલાવો તો એમને ખૂબ આનંદ થાય છે, કારણ કે એમના ભક્ત દ્વારા આપણે બોલાવીએ છીએ. એટલે કૃષ્ણને ડાયરેક્ટ એપ્રોચ કરવા કરતાં વી શુડ ઓલવેઝ એપ્રોચ થ્રુ અ ડિવોટી, રાઈટ. અત્યારે આપણે શું કરીએ છીએ? પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ છીએ. વી આર એપ્રોચિંગ થ્રુ શ્રીલા પ્રભુપાદ, અને શ્રીલા પ્રભુપાદ ઇઝ અ પ્યોર ડિવોટી, રાઈટ. સો ડેફિનેટલી વી વિલ ગેટ હિઝ મર્સી. તો વી શુડ કન્ટિન્યુ ડુઈંગ લાઈક ધેટ. વીલ એન્ડ ઇટ હિયર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય, શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.